વેલકમ ટુ સ્ટડી એજ્યુકેશન. આજના વિડીયોની અંદર આપણે જોઈએ ધોરણ 5 વિષય ગુજરાતી સામયિક મૂલ્યાંકન કસોટી સપ્ટેમ્બર 2020 તેનું આજનો આ વિડીયોની અંદર સોલ્યુશન કરીએ. પ્રશ્ન પહેલો, આપેલ ચિત્રનું 5-6 વાક્યમાં વર્ણન કરો. ઉત્તર, ચિત્રમાં ઘણા બધા પક્ષીઓ જોવા મળે છે. ચિત્રમાં બાળકો હિંચકા ખાતા જોવા મળે છે. બાળકો શાળાએથી ઘરે જતા હોય તેવું પણ ચિત્ર જોવા મળે છે. ચિત્રમાં ઘણા બધા વૃક્ષો પણ જોવા મળે છે. એક ડાળી પર માળો બાળ જોવા મળે છે જેમાં પક્ષીઓના બચ્ચા પણ છે. પક્ષીઓ ડાળીઓ પર બેઠા છે તેમજ હવામાં ઉડતા પણ જોવા મળે છે. એક છોકરો બેક ટુ સ્કૂલનું બોર્ડ હાથમાં લઈને શાળા તરફ જતો જોવા મળે છે. પ્રશ્ન 2, નીચેના સંવાદ વાંચી આપેલ પ્રશ્નોના જવાબ લખો. અહીંયા મેં સીધા પ્રશ્નના જવાબ જ આપેલા છે. પહેલું, ઘટુ ગપ્પુને મેદાન જોઈને મૂળ આવી જશે એવું શા માટે કહે છે? જવાબ, વરસાદ પછી મેદાનમાં લીલું ખડ નીકળે છે તેથી ઘટુ ગપ્પુને મૂળ આવે તે માટે મેદાનમાં જવાનું કહે છે જેથી ગપ્પુનું મૂળ આવી જશે. 2, ગપ્પુનો શેઠ શું કામ કરતો હતો? ઉત્તર, ગપ્પુનો શેઠ કુંભાર કામ કરતો હતો. તે માટલા બનાવવાનું કામ કરતો હતો તથા કારીગરનું કામ કરતો હતો. 3, મૂળ ન હોવો એટલે શું? જવાબ, ક્યાંય જવાની ઈચ્છા ન થવી અથવા તો ક્યાંય મન ન લાગવું. 4, ગપ્પુ સ્વભાવે કેવો હશે? જવાબ, ગપ્પુ સ્વભાવે બીકણ હશે કારણ કે સંવાદમાં વાંચના કૂતરાથી પણ બીવે છે એવું આપણને ખબર પડે છે. 5, ઘટુ ગપ્પુનો પાકો ભાઈબંધ છે એવું શા પરથી કહી શકાય? ઉત્તર, કારણ કે ઘટુ ગપ્પુને મળવા કભુ કારીગરને ત્યાં જાય છે ત્યાં કૌતરાથી બીવાની પણ ના પાડે છે અને ચિંતા કરવાની પણ ના પાડે છે. તેના પરથી કહી શકાય કે ઘટુ ગપ્પુનો પાકો ભાઈબંધ છે. પ્રશ્ન 3, કૌંસમાં આપેલા વિરામચિહ્નો નીચે વાક્યમાં યોગ્ય જગ્યાએ મૂકો. અહીંયા મેં જે બ્લેક કલરથી કરેલું છે આન્સર શીટમાં ડાયરેક્ટ જવાબ જ છે તે તમારે કરવાનું છે, છતાં હું અહીંયા સમજાવું છું. 1, આરવ તોફાન કરે છે જેની પાછળ જીરો બિંદુ છે એટલે કે પૂર્ણવિરામ. 2, તમારી બહેન કયા ધોરણમાં ભણે છે? ક્વેશ્ચન માર્ક્સ આવશે એટલે કે પ્રશ્નાર્થ ચિહ્ન. 3, ઊભા રહો અલ્પવિરામ હું આવું છું. 4, અરે વાહ ઉદ્ગાર ચિહ્ન, તમે તો ખૂબ જ સરસ વાર્તા કહો છો. 5, ડબલ કોમા હિંચકો બોલ્યો અલ્પવિરામ હું સૌથી મોટો છું ડબલ કોમા પૂરા. પ્રશ્ન 4, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. 1, તમને પારસમણી મળે તો શું કરશો? જવાબ, પારસમણી મળે તો પથ્થરોને તેને અડાડીને સોનું બનાવી દઈશ. ત્યારબાદ તે પથ્થરોને વેચીને પૈસા ગરીબોને દાન કરીશ. પારસમણીનો ઉપયોગ કરીને જરૂરિયાતમંદ માણસોની મદદ કરીશ. પ્રશ્ન 2, તમને તમારી આસપાસ શું સુંદર લાગે છે શા માટે? જવાબ, મારા ઘરની બાજુમાં રહેલ બગીચો ખૂબ સુંદર છે. ઘરની બાજુમાં આવેલી ઇમારતો પણ ખૂબ સુંદર લાગે છે કારણ કે જ્યારે રાતના સમયે તેમાં લાઇટો થતા ખૂબ સુંદર લાગે છે. બગીચામાં પતંગિયા બેસવાથી મજા પણ ત્યાં આવે છે. ઘરની બહાર નજીક આવેલા નદી પર ખૂબ જ સુંદર લાગે છે. સવારના સમયમાં નદી પાસેનો માહોલ ખૂબ રમણીય હોય છે. ત્યાર પછી પ્રશ્ન 5, શબ્દોના અર્થ સમજાવો. 1, ચિતા તો મળદું બાળવા ગોઠવેલી લાકડાની ચાક અથવા તો સીડી. ચિંતા તો ફિકર. 2, નર, નર એટલે મનુષ્ય. નળ એટલે પાણીની ચકલી. 3, સર એટલે બાણ. સર એટલે સરોવર. 4, સાપ એટલે સર્પ અથવા પુગર્ચ. શાપ એટલે બદ્દુવા. 5, ગોર એટલે ગેરો અથવા છાણનો ભૂકો. ગોળ એટલે કે ગોળ આકાર અથવા તો દડાના આકારનું.
જો તમને મારો આ વિડીયો થોડો પણ ઉપયોગી થયો હોય તો મારા આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી આ ચેનલ સીડી એજ્યુકેશનને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી તેના બેલ આઇકન ઉપર ક્લિક કરવાનું ન ભૂલતા. અને આ વિડીયોઝની જે PDF છે તે ગ્રુપની અંદર મુકાઈ જશે અત્યારે જ, અને તેની અંદર તમારે જોઈન્ટ થવા માટેની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક પણ આપેલી છે, જેથી તેની અંદર તમે જોઈન્ટ થઈ શકો. અને જો તમારે બીજા આવા અનેક વિડીયોઝ જોતા હોય અથવા તો એજ્યુકેશન રિલેટેડ જે પણ વિડીયોઝ જોતા હોય તેની કમેન્ટ કરવાનું ન ભૂલતા. જે મારી રીતે બનશે તેવા હું વિડીયોઝ છે તે હું અપલોડ કરતી રહીશ. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો.